नमस्कार विद्यार्थी मित्रों, जे जे ट्यूशन ऑनलाइन एजुकेशन में आपनो स्वागत छे। विद्यार्थी मित्रों, आज आपने धोरण 10 विषय सामाजिक विज्ञान पाठ 8 कुदरती संसाधनों तेमा पाठ 3 विषय चर्चा करिए। विद्यार्थी मित्रों, आपने यूट्यूब चैनल लाइक तेमज सब्सक्राइब करो, तेमज तमारा मित्रों साथे शेयर करो, जेथी आवनारा विडियो तमने समयसर मळी रहे। चलो विद्यार्थी मित्रों, आज आपने आगळ वधीए। आपनो पहेलो सवाल छे, पर्वतीय जमीन कोने कहेवाय? विद्यार्थी मित्रों, भारत में हिमालय की खीणो अने धोरावरोना क्षेत्रों में लगभग 2700-3000 मीटर की ऊंचाई पर अने हिमालय तथा पूर्वनी पर्वत श्रेणीओ धरावता जम्मू कश्मीर, हिमाचल प्रदेश, उत्तराखंड, सिक्किम, दार्जिलिंग, अरुणाचल प्रदेश तेमज देवदार, चीड़, पाइनना वृक्षों विस्तार में आवेली जमीन पहाड़ी जमीन कहेवाय छे। विद्यार्थी मित्रों, भारत में जो हिमालय की खीणों आवेली छे, धोरावरा क्षेत्रों लगभग 2700-3000 मीटर की ऊंचाई पर के हिमालय की पूर्व की पर्वत श्रेणी धरावता जो जम्मू कश्मीर, हिमाचल प्रदेश वगैरह जेवा क्षेत्रों में आवेला वृक्षों पाए विस्तार में आवेली जमीन पहाड़ी जमीन कहेवाय छे। एना लक्षणों जोईए। आ जमीननुं स्तर पातळुं अने अपरिपक्व होय छे। अपरिपक्व एटले के काचुं होय छे। जंगलोना भागोमां आ जमीनमां जैविक द्रव्य वधु होय छे। विद्यार्थी मित्रो, आ जमीननुं स्तर एकदम पातळुं होय छे अने जैविक द्रव्यनुं प्रमाण पण वधु होय छे। नेक्स्ट सवाल जोईए। जंगल प्रकारनी जमीन विशे माहिती आपो। जंगल प्रकारनी जमीन हिमालयना संकुंद्रुम जंगलोना विस्तारमां आश्रे 3000-3100 मीटर की ऊंचाई वच्चेना विस्तारों में तेमज मध्य हिमालय तराई क्षेत्रों में अने सह्याद्री के पूर्वगत वगैरह प्रदेश में आवेली छे। विद्यार्थी मित्रों, याद रखो, जंगल प्रकार की जमीन 3000-3100 अने पर्वतीय जमीन छे ते 2700-3000। आ याद रखो विद्यार्थी मित्रों। तो मध्य हिमालय तराई क्षेत्रों में के पूर्वगत वगैरह जेवा प्रदेश में आवेली छे। एना लक्षणों जोईए। जंगलोना वृक्षोना खड़ेला पांदराथी अहींनी जमीन ढंकायेली होय छे। पांदरा सरवाथी सेंद्रिय द्रव्यनुं प्रमाण वधता जमीननो ऊपरनो भाग काळो बनी जाय छे। विद्यार्थी मित्रों, जंगलोना वृक्षोना जे खड़ेला पांदराथी अहींनी जमीन ढंकाई जाय छे अने ए पांदरा सरवाथी सेंद्रिय द्रव्यनुं प्रमाण वधी जता जमीननो ऊपरनो भाग काळो बनी जाय छे, कारण के सेंद्रिय खातर ए जमीनना ઉપલા પરની ઉપર હોય છે। जमीन तर में नीचे की तरफ जता आ कारी जमीन भूरा के लाल रंग में बदलाई जाए। विद्यार्थी मित्रों, जेम नीचे जमीन ने नीचे जाइए तेम कारी जमीन भूरा के लाल रंग में बदलाई जाए। आ जमीन अत्यंत मर्यादित क्षेत्रों धरावे छे। जंगल प्रकार की जमीन में चा, कॉफी, तेजाना उपरांत डांगर, गौ, मकाई, जौ वगैरह जेवा पाकों लेवाय छे। नेक्स्ट सवाल जोईए। दलदल के पीत प्रकार की जमीन विषे माहिती आपो। विद्यार्थी मित्रों, दलदल ने बीजा पीत प्रकार की जमीन विषे पण ओळखाय छे। दलदल के पीत प्रकार की जमीन भेजवाला विस्तार में जैविक पदार्थों संग्रह थी विकसेली होय छे। जे जमीन नी अंदर जे भेजवाड़ो विस्तार छे जेमां जैविक पदार्थों संग्रह छे तो एवी जमीन दलदल के पीत प्रकार की जमीन तरीके ओळखाय छे। आ प्रकार की जमीन ओडिशा, पश्चिम बंगाल अने तमिलनाडुना दरिया किनाराना भागोमां, उत्तर बिहारना मध्य भागोमां अने उत्तराखंडना अल्मोड़ा जिल्लामां जोवा मळे छे। तेना लक्षणो जोईए। आ जमीनमां जैविक पदार्थो अने क्षारोनी अधिकता तथा फॉस्फेट अने पोटाशनी उणप जोवा मळे छे। विद्यार्थी मित्रों, तमे जमीनने जोई शकशो बाजूमां। आ जमीनमां जैविक पदार्थो अने क्षारोनी अधिकता एटले के वधारे अने फॉस्फेट के पोटाशनी उणप एटले के ए जोवा मळतुं नथी। वर्षा ऋतु दरमियान आ जमीन पानी में डूबेली होय छे। पानी ओसरता जमीन खुल्ली थता अहीं डांगरनी खेती करवामां आवे छे। विद्यार्थी मित्रों, ज्यारे वर्षा ऋतु चोमासामां आ जमीन एकदम पानी में डूबेली होय छे अने पानी उतरी जाए त्यारे जमीन खुल्ली थई जाए त्यारे अहीं डांगरनी खेती करवामां आवे छे। आ जमीन अत्यंत मर्यादित क्षेत्र धरावे छे। नेक्स्ट જોઈએ। જમીન ધોવાણ એટલે શું તે અટકાવવાના ઉપાયો જણાવો। જમીન ધોવાણ એટલે ગતિશીલ હવા
અને પાણી દ્વારા જમીનની માટીના કણોનું ઝડપથી એક સ્તરેથી બીજા સ્તરે દૂર ઘસરાઈ જવું. વિદ્યાર્થી મિત્રો, જમીનનું ધોવાણ એટલે જમીનના ઉપલા પડની ઉપર માટીના કણો હવા અને પાણી દ્વારા એકદમ ઝડપથી એક સ્તરેથી બીજે સ્તરે ઘસરાઈ જાય તો એને જમીનનું ધોવાણ કહે છે. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો. જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિનું નિયમન કરવું જોઈએ. ચરાણ પ્રવૃત્તિ, પશુઓ દ્વારા જે ચરાણ પ્રવૃત્તિઓ થાય છે તેનું નિયમન કરવું જોઈએ. ધોરાવવાળી જમીનોમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરાતી એટલે કે એની રીતેથી વાવેતર કરવું જોઈએ. એટલે કે ત્યાં પગથિયા પાડીને જમીન ધોવાણ અટકાવવા તેનું વાવેતર કરવું જોઈએ. પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું જોઈએ. જ્યાં વૃક્ષો વધારે હશે ત્યાં જમીનનું ધોવાણ અટકાવી શકાશે. જ્યાં પાણીના વહેણના ખારા પડ્યા હોય ત્યાં આર બંધો બાંધવા જોઈએ. પાણીના વહેણ એટલે કે પાણી વહી જતું હોય તેવા ખારા પડ્યા હોય ત્યાં બંધો બાંધવા જોઈએ. પાણીનો વેગ ધીમો પાડવા ધારવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી જોઈએ. પાણીનો વેગ જો ખૂબ ઝડપથી હોય તો એને ધીમો પાડવા માટે ખેતરોમાં ઊંડી ઊંડી ખેડ કરવી જોઈએ. ખેતરોમાં પડ ધોવાણ થતું અટકાવવા ખેતરોની ફરતે પારા બાંધવા જોઈએ અને વૃક્ષારોપણ કરવું જોઈએ. ખેતરોમાં જો ઉપરનું પડ ધોવાઈ જતું હોય તો એની ફરતે પારા બાંધવા જોઈએ અને વૃક્ષારોપણ કરવું જોઈએ. અને આ પારાઓ ખેતરોની માટીને વહેતા પાણી દ્વારા બહાર ઘસરાઈ જતી અટકાવે છે. નેક્સ્ટ જોઈએ, ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવવી. તે વિદ્યાર્થી મિત્રો, જો જમીનનું ધોવાણ અટકી જશે તો જમીનની ગુણવત્તા જળવાઈ રહેશે. ભૂમિ સંરક્ષણના ઉપાયો. પડતર જમીનો પર જંગલો ઉગાડવા જોઈએ, કારણ કે વૃક્ષોના મૂળ જમીન કણોને જકડી રાખે છે. વિદ્યાર્થી મિત્રો, જે પડતર જમીનો છે એની ઉપર જંગલો ઉગાડવા જોઈએ, જેથી એ વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે, જેથી ભૂમિ સંરક્ષણ થઈ શકે. પર્વતીય ક્ષેત્રોમાં સીડીદાર ખેતરો બનાવીને ધોરાવવાળા વિસ્તારો પર વૃક્ષો ઉગાડીને ભૂમિ ધોવાણ અટકાવી કે ઓછું કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે ઉપર જોઈ શકશો કે સીડીદાર, પહેલી આકૃતિમાં સીડીદાર ખેતરો બનાવીને અને ધોરાવવાળા વિસ્તારોમાં વૃક્ષો ઉગાડીને ભૂમિ ધોવાણ અટકાવી શકાય. નદી ખીણોમાં થતું કોતર ધોવાણ અટકાવવા નદી પર બંધારા કે નાના નાના બંધો બાંધી પ્રવાહની ગતિ મંદ કરી શકાય, તેમજ નદી કાંઠે વૃક્ષારોપણ કરીને કિનારાની જમીનનું ધોવાણ અટકાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, તમે બીજી આકૃતિમાં જોઈ શકશો કે નદી ખીણોળમાં જે કોતર ધોવાણ થાય છે એના અટકાવવા માટે નદી પર બંધો બાંધવા જોઈએ, જેથી એના પ્રવાહની ગતિ ધીમી કરી શકાય. અને નદી કાંઠે જો વૃક્ષારોપણ કરશો તો એનાથી જમીનનું ધોવાણ ઘણું ઘટાડી શકાશે. નેક્સ્ટ જોઈએ, રણની નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા માટે રણની ધાર પર મોટા વૃક્ષોને હાર બન ઉગાડી રક્ષક મેખલા બનાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, રણની નજીકના ક્ષેત્રોમાં જો વાતા પવન હોય તો એના માટે રક્ષક મેખલા બનાવી શકાય. નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે પૂરના પાણીથી સૂકી નદીઓ ભરીને પૂરને અંકુશમાં લઈ શકાય. વિદ્યાર્થી મિત્રો, નદીઓના પૂર આવતા હોય તો એ નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે પછી પૂરના પાણીથી જે સૂકી નદી હોય એનાથી એ ભરીને પૂર્ણ અંકુશમાં લઈ શકાય. અર્ધશુષ્ક પ્રદેશોમાં પશુઓ દ્વારા થતા અતિચરણને નિયંત્રિત કરી ભૂમિ ધોવાણ ઘટાડી શકાય. વિદ્યાર્થી મિત્રો, અર્ધશુષ્ક ક્ષેત્રોમાં પશુઓ દ્વારા જે ચરણની પ્રવૃત્તિ થાય છે એને નિયંત્રિત કરીને ભૂમિ ધોવાણ અટકાવી શકાય. ધોરાવવાળી જમીન પર ક્ષિતિજ સમાંતર ખેત કરવાથી જમીનનો ધોવાણ અટકાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, તમે બીજી આકૃતિમાં જોઈ શકશો કે ધોરાવવાળી જમીન પર ક્ષિતિજ સમાંતર ખેત કરીને જમીનનો ધોવાણ અટકાવી શકાય. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં સેન્દ્રિય પદાર્થો ફરીથી ઉમેરવા જોઈએ, જેથી એ ફળદ્રુપ જમીન બની શકે. નેક્સ્ટ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને નક્શો દેખાશે. એ નકશાની અંદર તમને ભારતની જમીનના પ્રકારો આપ્યા છે. કાપની જમીન, રાતી અથવા લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ અથવા પરખાઉ જમીન, રન પ્રકારની જમીન અને પહાડી જમીન. બીજું તમને નકશાની અંદર દેખાશે, અરબ સાગર દેખાય છે,
લક્ષદ્વીપ દેખાય છે, હિંદ મહાસાગર, બંગાળાની ખાડી અને અંડમાન નિકોબાર ટાપુઓ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, આ નકશાની અંદર આ કાપની જમીન ક્યાં આવેલી છે, બધી જ જમીન ક્યાં ક્યાં આવેલી છે એના વિશે તમને માહિતી આપી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારું આ ચેપ્ટર પૂરું થયું. હવે આપને નેક્સ્ટ વિડીયોમાં મળશું. થેન્ક યુ.